નમસ્કાર મિત્રો, ધોરણ 9માં આપણે ચોથો પાઠ જોઈએ છે, જેનું નામ છે ભારતની રાષ્ટ્રીય ચળવળ. જેમાં છેલ્લે ત્રીજા લેક્ચરમાં આપણે ગુજરાતમાં ઉગ્ર ક્રાંતિકારી ચળવળ અને વિદેશમાં જે ક્રાંતિકારી પ્રવૃત્તિઓ જોઈ હતી. હવે આજનો જે ચોથો લેક્ચર છે, જેમાં આપણે મોરલે મિન્ટો સુધારા, ગાંધીજીનું આગમન, રોલેટ એક્ટ અને જલિયાવાલા બાગનો હત્યાકાંડ એ જોવાના છે. તો મિત્રો ધ્યાન આપજો. મોરલે મિન્ટો સુધારા 1909, અને તમને ખબર જ છે કે આગળ આપણે જોઈ ગયા હતા ભાગલા પાડો અને રાજ કરોની નીતિ, કે જેને પરિણામ સ્વરૂપ બંગાળના ભાગલા પડ્યા હતા. તો અંગ્રેજોએ ભાગલા પાડો અને રાજ કરોની નીતિ અપનાવી અંગ્રેજોએ હિન્દુ અને મુસ્લિમ વચ્ચે કોમી વૈમનસ્ય, આગળ શબ્દ આવ્યો છે કોમી વૈમનસ્ય, એટલે કે કોમી શત્રુતા, એકબીજા પ્રત્યે અણબનાવ ઊભું કરવા માટેની યોજના ઘડી ઈસવીસન 1906. અને એ જ 1906માં મુસ્લિમ લીગની સ્થાપના થઈ હતી. આગા ખાનના નેતૃત્વ નીચે મુસ્લિમોનું પ્રતિનિધિ મંડળ વાઇસરોય મિન્ટોને મળ્યું, અને તે વખતે હિન્દી વજીર મોરલે હતા. વજીર એટલે એક પ્રકારના દીવાન કહેવાય, અને વાઇસરોય એટલે જે સમગ્ર ભારતનું સંચાલન કરતા હતા. તો વાઇસરોય મિન્ટોને મળ્યું, અને એ વખતે હિન્દી વજીર મોરલે હતા 1909માં. અને એ લોકોએ જે સુધારાઓ બહાર પાડ્યા એને નામ આપ્યું છે મોરલે મિન્ટો સુધારા. મોરલે મિન્ટો સુધારા, વાઇસરોય મિન્ટો અને વજીર મોરલે. અને એ જે સુધારા ભારતના લોકોને, ખાસ કરીને મુસ્લિમોને, જે સારા સુધારા આપવા માટે આ લોકોએ એક નીતિ ઘડેલી, કે જેના દ્વારા હિન્દુ મુસ્લિમ વચ્ચે શત્રુતા બંધાઈ. તો એ મોરલે મિન્ટો સુધારા તમારે યાદ રાખવાનું. ઈસવીસન 1909, 1906માં યાદ રાખવાનું મુસ્લિમ લીગની સ્થાપના. આગળ ધ્યાન આપજો. ગાંધીજીનું ભારતમાં આગમન. તો ગાંધીજી દક્ષિણ આફ્રિકામાં રંગભેદ વિરુદ્ધ સત્યાગ્રહની લડત સફળ રીતે લડીને પાછા ફર્યા. મોહનદાસ કરમચંદ ગાંધી, આપણા રાષ્ટ્રપિતા, કે જે બેરિસ્ટર બનીને આફ્રિકામાં ગયા હતા કોઈક વેપારીનો કેસ લડવા માટે, અને ત્યાં એમણે ટ્રેનમાં, જે એમણે ટિકિટ લીધી હતી ફર્સ્ટ ક્લાસની, છતાં પણ એમને ટ્રેનમાંથી એમને ધક્કો મારીને પ્લેટફોર્મ પર ફેંકી દીધા હતા. અને તે સમયે ગાંધીજીએ નક્કી કર્યું હતું કે આ નીતિને હું વિરોધ કરીશ, અને ત્યાં એમણે સત્યાગ્રહની શરૂઆત કરી હતી. તો ગાંધીજી દક્ષિણ આફ્રિકામાં રંગભેદ વિરુદ્ધ સત્યાગ્રહની લડત સફળ રીતે લડીને 1915માં ભારત ફર્યા. અને ભારતમાં એમણે ઘણા ભાગોનો પ્રવાસ કર્યો, કારણ કે ભારતના હિન્દીઓની જે પરિસ્થિતિ, ભારતના લોકોની જે પરિસ્થિતિ હતી, ગરીબી, બેકારી, ભૂખમરો, અને આ બધી પરિસ્થિતિ માટે કારણભૂત તેઓ અંગ્રેજોને ગણતા હતા. અને ગાંધીજીને જે રાજકીય જીવનમાં જે પ્રવેશ અને જે મદદરૂપ થયા એ એમના ગુરુ હતા ગોપાલ કૃષ્ણ ગોખલે, કે જે એમને રાજકારણમાં લાવ્યા હતા. અને જે આધ્યાત્મિક ગુરુ શ્રીમદ રામચંદ્ર હતા. બે વસ્તુ તમારે ખાસ યાદ રાખવાની. એક છે એમના રાજકીય ગુરુ, તો એ રાજકીય ગુરુમાં તમારે યાદ રાખવાનું છે ગોપાલ કૃષ્ણ
ગોખલે. અને જે આધ્યાત્મિક ગુરુ છે એમાં તમારે યાદ રાખવાનું છે રાજચંદ્ર, શ્રીમદ રાજચંદ્ર. અને શ્રીમદ રાજચંદ્ર એટલે યાદ રાખવાનું આધ્યાત્મિક. શ્રીમદ નામ બી આધ્યાત્મિક છે, શ્રી એટલે એ રીતે પણ યાદ રાખજો. આધ્યાત્મિક ગુરુ આવે તો શ્રીમદ રાજચંદ્ર, અને રાજકીય આવે ત્યારે તમારે યાદ રાખવાનું ગોપાલકૃષ્ણ ગોખલેને. ચાલો મિત્રો આગળ જુઓ. ગાંધીજીએ ઘણા ખરા ભાગોનો પ્રવાસ કર્યો અને હિન્દના જીવનને ઓળખવાનો પણ પ્રયાસ કર્યો. હિન્દુસ્તાનની ગરીબીનું મૂળનું કારણ પણ એને શોધ્યું, અને એ કારણમાં એમને થયું કે ભાઈ હિન્દમાંથી જ્યાં સુધી બ્રિટિશ શાસન નાબૂદ ન થાય ત્યાં સુધી ભારતની જે દશા છે એ બદલાશે નહીં. અને પછી એમણે પોતાનું સમગ્ર જીવન ભારતને સમર્પિત કરી દીધું. ગાંધીજી વિશે તો જેટલું આપણે કહીએ એટલું ઓછું છે. ચલો મિત્રો આગળ ધ્યાન આપજો. રોલેટ એક્ટ ઈસવીસન 1919. તો બ્રિટિશ સરકારે ઇંગ્લેન્ડના કાયદા ખાતાના પ્રધાન રોલેટના અધ્યક્ષ પદે રોલેટ એક્ટ ઘડી કાઢ્યો. રોલેટના અધ્યક્ષ પદે જે કંઈક કાયદો ઘડાયો, કાયદોની કલમ એટલે એક્ટ કહેવામાં આવે, તો એ જે રોલેટ એક્ટ જે 1919માં ઘડી કાઢ્યો, પણ એ કાયદાની કલમ એવી હતી કે જેને પરિણામ સ્વરૂપ વ્યક્તિનું જે વ્યક્તિ સ્વતંત્ર અને વાણી સ્વતંત્ર બંને છીનવાઈ જતું હતું. કારણ કે આ કાયદાની જોગવાઈ એવી હતી કે જો કોઈક શંકાસ્પદ વ્યક્તિ દેખાય કે જે સરકારની વિરોધ કંઈક કરતો જોવા મળે તો એવા શંકાને આધારે પણ એને જેલમાં પૂરી શકાતી હતી. અને જેલમાં પૂરા એટલે 24 કલાકમાં તો એમને હાજર કરવા પડે અદાલતમાં. પણ આ કાયદાની જોગવાઈ એવી હતી કે દિવસો સુધી એને મુકદ્દમો ચલાવ્યા સિવાય, કોર્ટમાં લઈ જવા સિવાય જેલમાં પૂરી રાખી શકાતી. અને તેથી આ કાયદાને ગાંધીજીએ શું કીધું છે? કાળો કાયદો. ગાંધીજીએ કયા કાયદાને કાળો કાયદો કીધો? તો રોલેટ એક્ટ. અને મોતીલાલ નહેરુએ તો કીધું હતું કે દલીલ, અપીલ અને વકીલાતનો આમાં શું લઈ લીધો? અધિકાર લઈ લેવામાં આવ્યો. કારણ કે કોઈ વ્યક્તિને જેલમાં પૂરે તે વકીલ કરે એટલે એમાં દલીલ થાય, અપીલ થાય, વકીલનું કામ પડે. અહીં આ વસ્તુ આવતી નથી, કારણ કે એને ઘણા સમય સુધી જેલમાં રાખી શકાતો. એમને કોર્ટમાં સોંપવાની આમાં કોઈ જોગવાઈ કરવામાં આવી ન હતી. એટલે મોતીલાલ નહેરુએ કહ્યું છે દલીલ, અપીલ અને વકીલાતનો જે અધિકાર છે એ આ કાયદા દ્વારા લઈ લેવામાં આવ્યો. આ કાયદા મુજબ મેં જે તમને આગળ કીધું જ છે કે આ કાયદા મુજબ કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિની ધરપકડ કરી શકાતી અને તેના પર મુકદ્દમો ચલાવ્યા સિવાય દિવસો સુધી એને જેલમાં પૂરી રાખી શકાતી, કે જેને પરિણામ સ્વરૂપ આ જે કાયદાને કાળો કાયદો કહેવામાં આવ્યો છે. પરીક્ષામાં કારણ આવે ગાંધીજીએ રોલેટ એક્ટને કાળો કાયદો કીધો, તો એમાં તમારે આ સેન્ટેન્સ ખાસ લખવાનું કે એમાં વ્યક્તિ સ્વતંત્ર, વાણી સ્વતંત્ર છીનવાઈ જતું હતું. અને આ કાયદા મુજબ કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિની ધરપકડ કરી શકાતી અને મુકદ્દમા ચલાવ્યા સિવાય દિવસો સુધી એને જેલમાં પૂરી રાખી શકાતી. તેથી ગાંધીજીએ આ કાયદાને કાળો કાયદો કહ્યો છે. મિત્રો આગળ જુઓ. આ કાયદાથી બ્રિટિશ સરકારને વિરોધીઓનું દમન કરવાની વિશાળ સત્તા મળી ગઈ. જે સરકારના વિરોધી હોય તેને આ લોકો ધરપકડ કરીને જેલમાં પૂરી શકતા હતા. તેથી તેના નેતાઓ અને પ્રજાએ ઠેર ઠેર વિરોધ કર્યો. સભા, સરઘસ, દેખાવ, હડતાલ, આખો ભારતમાં એનો જે વિરોધ થયો. અને ગાંધીજીએ પણ વિરોધ કર્યો કે જેને પરિણામ ગાંધીજીની દિલ્હીમાં સરકારે ધરપકડ કરી. એ જ રીતે પંજાબમાં પણ સત્યપાલ અને કિચલુ ડૉક્ટર, જે પણ આપણા દેશને આઝાદ કરવા માટે આ લોકો પણ સક્રિય હતા, ક્રાંતિકારીઓ. તો ડૉક્ટર સત્યપાલ અને ડૉક્ટર કિચલુની પણ ધરપકડ કરવામાં આવી. અને આ રીતે સમગ્ર આંદોલન ખૂબ જ ઉગ્ર થયું. આંદોલન ઉગ્ર થયું એટલે સરકારે પણ દમનનો દોર છૂટો મૂક્યો. એટલે કે સરકારે પણ ધરપકડ, લાઠીચાર્જ એ પણ કર્યું. જ્યાં કોઈક માણસો સભા દેખાય એટલે ત્યાં આ લોકો એમના પર તૂટી પડતા હતા. તો ટૂંકમાં એક બાજુ આંદોલન, બીજી બાજુ સરકારનું દમન. તો આજે આખી પરિસ્થિતિમાંથી એક એવો બનાવ બન્યો
કે જેણે સમગ્ર ભારતમાં હાહાકાર મચાવી દીધો. અને મિત્રો આ બનાવથી તમે કદાચ વાકેફ જ હશો, આગળ પણ તમને ભણવામાં આવ્યું જ છે, જલિયાવાલા બાગનો હત્યાકાંડ. તો પંજાબમાં અમૃતસરમાં જે જલિયાવાલા બાગ આવેલો છે, આજે એક ઐતિહાસિક સ્મારક છે કે જ્યાં લોકો જે તે સમયે ભેગા થયેલા લોકોનો જે ગોળીબાર કરીને એમને જે મારી નાખવામાં આવ્યા હતા, તો એની એક નિશાનીરૂપ આજે સ્મારક છે એ આપણું ઐતિહાસિક સ્મારક કહેવાય છે, જે આ ચિત્રમાં તમે અત્યારે જોઈ શકો છો, જલિયાવાલા બાગ શહીદ સ્મારક. મિત્રો આ પણ મોટા પ્રશ્નમાં આવશે, જલિયાવાલા બાગના હત્યાકાંડ વિશે માહિતી આપો. તો પંજાબમાં અમૃતસરમાંથી લોકપ્રિય નેતા ડૉક્ટર સત્યપાલ અને ડૉક્ટર કિચલુની ધરપકડ થઈ, જે આગળ પણ આપણે જોયું છે પંજાબમાં. અને એના વિરોધમાં વૈશાખીના તહેવારના દિવસે પંજાબના અમૃતસરમાં આવેલા જલિયાવાલા બાગમાં એક સભાનું આયોજન કરવામાં આવ્યું કે એમને છોડાવવા માટેની એક સભા હતી, શાંત સભા હતી, લોકો એમાં ભેગા થયા હતા. પરંતુ આ જે સમયગાળો હતો જેમાં 144ની કલમ તે સમય લગાવી હતી કે જ્યાં કોઈ પણ વ્યક્તિ ભેગા થઈ શકે નહીં. અને શાંત જે કંઈક લોકો ભેગા થયા હતા સભામાં, તો લશ્કરના સૈનિકોને લઈને જનરલ ઓર્ડિનલ ડાયર ત્યાં પહોંચી ગયો અને કોઈપણ પ્રકારની પૂર્વ ચેતવણી આપ્યા સિવાય, કોઈપણ પ્રકારની ચેતવણી વગર એમણે મશીન ગનમાંથી ગોળીઓનો જે વરસાદ નિર્દોષ પ્રજા પર વરસાવ્યો. અને જે પ્રજા હતી, આપણે સભામાં બેસેલા એના આજુબાજુમાં ગોળીબાર જો ચાલુ થઈ જાય તો ભાગદોડ મચી જાય ને, એ રીતે એમ કહે કે આજે સભામાં જે ભાગદોડ મચી ગઈ અને ચારે બાજુ ઊંચી દિવાલો હતી, એટલે કે દિવાલો કૂદીને પણ જવાય એવી પરિસ્થિતિ ન હતી. અને બહાર નીકળવા માટેનો એક જ રસ્તો કે જ્યાં જનરલ ડાયર એમના સૈનિકો સાથે ત્યાં ગોળીબાર કરવા માટે ઊભો હતો, તો બહાર નીકળવાનો કોઈ રસ્તો ન હતો. અને ત્યાં અંદર એક અવાવરો કૂવો પણ હતો. અને એ જે કૂવો છે, એમ કહેવાય ને મરતા ક્યાં ન કરતા, જે વ્યક્તિ ગભરાયેલો હોય તે શું ન કરે, તો કૂવામાં કૂદી પડતા. તો આવા ઘણા લોકો કૂવામાં કૂદી પડ્યા અને પોતાનો જીવ ગુમાવ્યો. કેટલાક લોકો ગોળીબારમાં મૃત્યુ પામ્યા અને સંખ્યાબંધ લોકો આ જે જલિયાવાલા બાગમાં મૃત્યુ પામ્યા. કહેવાય કે આખી દિવાલ લોહીથી ખરડાઈ ગઈ હતી. અને આજે પણ એ દિવાલ પર લોહીના ડાઘ અને જે ગોળીના નિશાન આ સ્મારક જે બનાવ્યું છે એ લોકો જોવા માટે જાય છે. તો સરકારી અહેવાલ મુજબ 379 લોકો તે દિવસે માર્યા ગયા. આખા દેશમાં હાહાકાર મચી ગયો. અને એ રીતે 379 લોકો મૃત્યુ પામ્યા, 1200 ઘવાયા, એવું સરકારી આંકડો કહે છે. અને સરકાર પોતાની અમુક ખામીઓને છુપાવતી હોય કે જેનાથી સાચો આંકડો આપતી ન હોય છે. તો આજે અંગ્રેજ સરકારે પણ આંકડો 379 લોકો મરી ગયા એવું બતાવ્યું. પણ કોંગ્રેસે નિમેલી તપાસ સમિતિના મતે 1000 માણસો મૃત્યુ પામ્યા હતા. તો સરકારી આંકડો જે કહે છે એ 389, પણ કોંગ્રેસે જે પોતાની સમિતિ બનાવીને એણે જે તપાસ કરી એ કહે છે 1000 લોકો મૃત્યુ પામ્યા હતા. તો સમગ્ર દેશમાં હાહાકાર મચી ગયો. અને એ હાહાકારથી સરકારને પણ થયું કે ભાઈ આની કંઈક તપાસ તો કરવા પડશે, નહીં તો ઓર લોકો ભડકશે. એટલે સરકારે એક તપાસ આપી હન્ટર કમિશનને, અને જનરલ ડાયરના બચાવ આ હન્ટર કમિશને કર્યું. એમણે તપાસ કરી અને એ લોકોએ એ રીતે કીધું કે અજાણતા થઈ ગયેલી પ્રમાણિક ભૂલ, આ જે ભૂલ થયેલી છે પણ પ્રમાણિક ભૂલ છે, કારણ અજાણતા થઈ ગઈ છે. આ લોકોએ ભેગા થવાની જરૂર ન હતી, કારણ કે એ રીતની કલમ હતી, પણ અજાણતા થયેલી છે, આ ભૂલ છે. અને એને ક્ષમ્ય ગણી, ક્ષમ્ય એટલે કે એને ક્ષમા આપી દીધું, એને કોઈ એના પર પગલાં લેવામાં આવ્યા નહીં. અને બીજી તરફ જનરલ ડાયરને ઇંગ્લેન્ડ બોલાવી લીધો. આજે પરિસ્થિતિમાં એમને ઇંગ્લેન્ડ બોલાવી લીધો કે ભાઈ હવે રહેવાય એવું નથી. તો ઇંગ્લેન્ડ બોલાવ્યું અને ત્યાં એમને 2000 પાઉન્ડ અને તલવાર આપીને એમનું સન્માન કરાયું કે ભાઈ તું જે ભારતમાં કામ કર્યું એ કાબિલે તારીફ છે. આવું આ લોકોએ કરી અને એનાથી ભારતના લોકોની લાગણી ઓર
દુભાઈ. હિન્દની પ્રજાને જબરજસ્ત આઘાત લાગ્યો. આ અમાનવીય હત્યાકાંડ પછી, આ ક્રૂરતાપૂર્ણ જે અમાનવીય હત્યાકાંડ હતો એના પછી ગાંધીજીમાં જે કંઈક અંગ્રેજો પ્રત્યેની શ્રદ્ધા હતી થોડી ઘણી એ પણ ડગી ગઈ અને સમગ્ર દેશમાં રાષ્ટ્રીય એકતા સ્થાપવામાં આ જે હત્યાકાંડ થયો એણે મહત્ત્વનો ભાગ ભજવ્યો અને અસહકારના ભાવિ આંદોલનની ભૂમિકા આ જલિયાવાલા બાગના હત્યાકાંડે પૂરી પાડી. એટલે હવે ગાંધીજીને પણ થયું કે હવે બીજો કોઈ ઈલાજ નથી અંગ્રેજોને બહાર કાઢવા માટે, હવે આપણે ખૂબ જ મહત્ત્વપૂર્ણ એવા પગલાં ભરવા પડશે. મિત્રો, આમાં વચ્ચે એક ખિલાફત ચળવળ જે મુસ્લિમોએ શરૂ કરી હતી એ પણ એક ઇતિહાસમાં એ ચળવળનું મહત્ત્વ છે. કેમ છે એ હું તમને કહું છું, સાંભળજો. તો મિત્રો, પ્રથમ વિશ્વ દરમિયાન તુર્કી જર્મનીના પક્ષે જોડાયું. તમે આગળ ભણ્યા હશે પ્રથમ વિશ્વયુદ્ધ, બીજું વિશ્વયુદ્ધ, કે જેમાં પ્રથમ વિશ્વયુદ્ધમાં જર્મનીની હાર થઈ અને જર્મનીની હાર થઈ એટલે જર્મની સાથે જે જોડાયેલા આ લોકોની પણ હાર થઈ અને આ લોકોને સંધિ સ્વીકારવાની ફરજ પડી હતી. તો ઇંગ્લેન્ડના વિજય પછી તેની સાથે જે સંધિ કરવામાં આવી તુર્કસ્તાન સાથે એ ખૂબ જ કડક અને અન્યાયી સંધિ હતી અને તુર્કીનો જે સુલતાન હતો એ ઇસ્લામ ધર્મનો ખલીફા પણ હતો. તુર્કસ્તાનનો સુલતાન તો હતો જ, રાજા તો હતો જ ત્યાં તુર્કસ્તાનનો, પણ સાથે સાથે સમગ્ર મુસ્લિમ સમાજ એટલે કે ઇસ્લામ ધર્મના ખલીફા પણ કહેવાતા અને એના પર જે કડક શરત લાદી કે જેનો મુસ્લિમોએ વિરોધ કર્યો અને આ જે મુસ્લિમોએ વિરોધ કર્યો અંગ્રેજોનો એટલે કે અંગ્રેજોથી ખિલાફ થયા, જેને નામ આપ્યું છે ખિલાફત ચળવળ, જેમાં અલીભાઈઓ, જેમાં મૌલાના શૌકત અલી અને મૌલાના મોહમ્મદ અલી, આ જે મુખ્ય ભાઈઓ કે જેણે આંદોલન કર્યું અને અંગ્રેજોનો વિરોધ કર્યો અને એ અંગ્રેજોનો વિરોધ કરવા માટે આ લોકોએ એક થવાની હાકલ કરી સમગ્ર મુસ્લિમોને અને ખ્રિસ્તી વિરુદ્ધનું આ એક આંદોલન હતું કે જેમાં કોંગ્રેસે પણ આ મુસ્લિમોને ટેકો આપ્યો કે જેનાથી હિન્દુ અને મુસ્લિમ એક થાય અને અંગ્રેજોનો સામનો કરે. તો કોંગ્રેસના ટીકાથી આંદોલન વધુ પ્રમાણમાં વ્યાપક બન્યું, પરંતુ જેવા જે ઇસ્લામ ધર્મના વડા અને તુર્ક જે સુલતાન હતા એની જે શરતોને જે હળવી કરી દીધી, એના પરના અંકુશો દૂર કરી દીધા, એટલે આજે ખિલાફત ચળવળ છે પણ ઠંડી પડી ગઈ અને કહેવાય છે કે આ ખિલાફત ચળવળ દ્વારા હિન્દુ મુસ્લિમમાં જે એકતા આવી હતી એ ફરી કદી પણ એકતા આવી શકી નહીં. તો થોડા સમય માટે જે 1906 પછીનો જેવો માહોલ હતો કે જેમાં હિન્દુ મુસ્લિમ બંને વચ્ચે એકતા ન દેખાતી હતી એ માત્ર આ ખિલાફત ચળવળમાં દેખાઈ હતી. પણ જેવું આંદોલન પૂરું થયું એટલે કે ઇસ્લામ ધર્મના ખલીફાએ તુર્કના સુલતાનની જે કડક સંધિ હતી એ જ્યારે સંધિ હળવી કરી દીધી પછી આંદોલન સમેટાઈ ગયું અને ફરી પાછા હિન્દુ મુસ્લિમ અલગ થઈ ગયા હતા. તો મિત્રો, અહીં આપણે આ લેક્ચર પૂરો કરીએ છીએ. હવે પછીના જે લેક્ચરમાં આપણે અસહકારનું આંદોલન, ચોરી ચોરાનો બનાવ અને એ જે કંઈક માહિતી આપણે લેશું. તો જે કંઈક પ્રશ્નો તમને આપવામાં આવે છે વ્યવસ્થિત લખજો. મોટા પ્રશ્નો હોય તે ચોપડીના અંદર જોવાનું, એના અંદર આપેલું જોઈ અને એમાંથી બનાવીને પછી તમારે લખવાનું. અને એવું લાગે કે ભાઈ અમે બરાબર લખ્યું છે કે કેમ, તે પછી તમારે મને ફોટો પાડીને મોકલાવી દેવાનું. બાકી જે કંઈક આપણે ઘરે બેસીને કામ કરવાનું છે મિત્રો કરવાનું છે. તો વ્યવસ્થિત નોટમાં જે કંઈક લખવાનું છે વ્યવસ્થિત લખતા રહેજો. ઘરે રહેજો, સુરક્ષિત રહેજો. ઓલ ધ બેસ્ટ.